વિનુભાઈ જેવું આવડશે હું ગાઈશ તો પછી કીધું ની વાય છોડી દઈશું. હરિયાણની બજારમાં એક નોળિયો દીકરો ગાડો પૂરો ભલા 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 મરી ગયો. હરિયાણની દરિયાની બજારમાં મોડી ભાઈનો દીકરો એકલો એક દીકરો ગાડો પૂરો મરી ગયો. જે મા બાપને એકલો એક દીકરો હોય ને એની ખબર હોય કે હું છે દર્શની વાત દરિયાની બજારમાં મા બાપનો એકલો એક દીકરો જેની ગાંડો દૂર બની ગયો ને બાપા તેની પોતાના મા બાપ આ ગામથી ઓલા ગામ ઓલા ગામથી ઓલા ગામ ઓલા ગામથી ઓલા ગામ 4 ગામના સિવાડામાં જઈને આવ્યા છે. દુનિયાના 4 ખેડામાં દુનિયામાં 4 બીજામાં ફરી લીધું કોઈ દીકરાને સારું કરા નહીં. એ દુનિયાની માલમાં પોતાના મા બાપે દીકરાને લઈને બધે છોડી દીધું પણ ક્યાંય કોઈ માલિકી મળે નહીં. કોઈ માલિકી જડે નહીં. દીકરાની મા બાપની આંખમાંથી બોરબો જેવડા આહોડા પડે છો. એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો બોરબો જેવડા આહોડા પડે. દુનિયામાં ભલે ઘોડી લીધું હોય ધરતીના 4 શેરામાં જીયા છો પણ ભાવનગર તાબાનું બોટાદ ગામની માલપા વાઘેલા કળપા હલવાની માલપા મારા બાપ લખાની દેવી સોટેલા મોદરોની દેવી મારા બાપ લખા પાસે જાવ ને તમારા દીકરાને ત્યાં હજીવન કરે સારું કરે હો બાપ. બજારમાંથી હાલતા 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 ધીમે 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 ભાવનગર તાબાના બોટાદ ગામમાં બોટાદ ગામના સીમાડામાં પહોંચે એટલે તેનું કોઈ કીધું કે ભાઈ આ તમારા બોટાદની માલપા લખા દાદા કોણ છે? લખા દાદાને મળ્યું એની કોને આજુ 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 મારી લાજના લિહામાં એમાં કોઈ વડે મારવું કોઈ મારી નાયકનો ભાઈ છે લખા ભુવા હુકા સોકા જાગો છો હુકા સોકા જાગો નડિયાદના રજવાડાની માલમાંથી અમે આવીએ છીએ. નડિયાદના રાજાએ હુકમ કરેલો આવ્યા છીએ અને કોઈ તમારું એડ્રેસ આપ્યું છે ને આ લખા દાદા તમારી દેવીનું તમારું બહાર શું લેવા આવ્યા છે બાપા? લેવાનો શબ્દ સાંભળ્યો લખા દાદાએ આંખમાંથી આવડા પડવા મળ્યા.
માલના દડ આ ઉડા પડવા મારી વડવાની જેવી મારી ચોટેલા મોગલની જેવી આ હું થઈ રહ્યું છે આજ મારી એવડી દશા બેઠી હોય એવું મને લખાણ લાગે છે ક્યાં રાખી રે બા ઈ વેળાએ કાનની માલમાં અવાજ આવ્યો ખમામાં લખવા તને સાજી જીવાયું તને સાજી છે અને દોઢ ઝાડ ભરી અને દાન નડિયાદની બજારની માલમાં તારા શેષનો રૂવાડામાંથી 52 કરોડ 56 કરોડ રૂવાડામાંથી રૂવાડું ખાગો ખાવા દો તેથી તારા ભાઈની માલમાં સાવટ આવી જાવતા લખવાને સાવણના નામની સાવણ હાલું વાહે વાહે લખવાતું હાલ્યો હાય અને જગ્યાની માલપા યોગી જો તારો વારો ગૌરવ તેથી તારા ભાઈની માલપા સાવણ આવી ગયો બટા ઓરે સવાનો હારે લખવાના હાલી નીકળે ધીમે ધીમે કરતા નડિયાદની બજારમાં પહોંચે વાર એટલી લાગી જાય કે જે છોકરાનું લખાદાદાની દેવીએ જે દોડ ઝાડ ભરી લખાદાદા સારું કરવા થતા એ છોકરો આડલો છોડીને પડવો થઈ ગયેલો બાપ મોડું થઈ ગયેલો છોકરાની નાની હાની મળે લખાદાદા લે નાની હાની મળે લખાદાદા નાની હાની મળી એટલે લખાદાદા કોઈ નાટીલાને પૂછો ભાઈ કોણ છે એટલે નાટીલાએ લખાદાદાના વેજ હોય ભુવા જેવું દેખાવ એટલે પૂછ્યું દાદા તમે કોણ છો ક્યાંથી આવો છો એટલે લખાદાદાએ કીધું કે ભાવનગર તાલુકાનું બોટાદ ગામની માલપેથી આવું છું અને તમારા રાજાનો હુકમ હતો ને બાપ તમારા રાજાનો હુકમ હતો કે અમારા રજવાડાની માલપા કોળી ભાઈનો એક દીકરો નાડો પૂરો કરી ગયો છે મારી સાવટે દોઢ જાય રજા માંડી છું એટલે એને સારું કરવા આવ્યો છું દાદા તમે આવ્યા જે છોકરાને સારું કરવા આવ્યા છે એ અરલો છોડીને બરલો જ ગયો પોતાનો દેહ છોડી દીધો લખાદાદાના પગની નીચેની ધરતી મળી ખવા આવો ભાઈ અપારિકા ગામના શિવાડે લાવી દેવી ચામુંડા એસી વરદ માનવા યુજી થઈ મને વિશ્વા બેઠા નહીં બતાવી જગ્યામાં તે મને દોઢ ધ્યાન આપેલી કે સાદા મારા લખવાનું ખાવડ તને દોઢ ધ્યાન આપું છું 5 ટકા આગેવાન થાવ આવડી યાર પારકા ગામના સીમાડામાં લાવી મને લખવાના ક્ષેત્રમાં ઊભી થઈ ઊંડા કુવામાં ઉતારી મને લખવાના વનટ વાગવા ઊભી થઈને વાદા લખવાના બસડા મારી સાવા મારા નાના બછડા ઘરે એટલા મારી રાહ જોતા છે અને આ પારકા ગામના શિખાડામાં લાવી તું મને છેતરવા ઊભી થઈ ગઈ વાતમાં મને વિશ્વાસ આવતો નથી જાજી ખમાતને જાજી જોયું દોઢ હજાર કે સાવટે આપેલી બટા હું છું મારી તને નથી ખબર બટા મને બધી ખબર છે હું નવખંડ ધરતીનું ધ્યાન રાખું છું તારા મોઢે બોલ મારા હાંભળું છે બધા હા ભાઈ
બોટાદની ધરતીમાં જેથી આ રજવાડામાંથી સૈનિકો મને લેવા આવ્યા ને ત્યારે મેં તારી દોઢ સાહેબની રજા માંગી ત્યાં મને દોઢ હજાર આપેલી ને અને 1000 આપીશ તું બોલી હતી 5 ઉગલા આગેવાનો સાવણ થાય આ જે છોકરાનું સારું કરવા આવ્યો ને એ છોકરાએ પોતાનો દેહ છોડી દીધો સભા હીરા મણી મારી બારની બારસ મણી મારા દાદા રામા મારા દાદા લખાજી કહેવાય જગ્યા સોનું ઉડરતા લાવી આ વિવાહ વસ્તુને ક્ષેત્રમાં હું આવ્યો 52 વીઘાનો બગીચો તારો બનાવેલો હોય ને તો એ બગીચાની મારી પાસે સીધા પારવાનો વધારો હોય એને વાતમાં શિવાળામાં પાઇપમાં બટર મેં તને સાવંત 1.5 આપી હજી કહું છું કે મારો લખવા પારકા ગામના શિવાળામાં બોલેલું સાવંત કરી નો દઉં ને તેથી દઉં છું ઘારી પાછી વળીતા બનાવો સાવંત બનાવો અને 1.5 આપી હોય ને પાવડા છોકરો લો ને એ છોકરા હજી વાર કરી તો મારું ચા ખાલી 1.5 આપી પછી ખાસી હો તારા મનની મારી બાજુ વાત છે સા ઈ નાના બેટા સમણા પગના અંગૂઠો ભટકું હોય અને નાના બેટા વ્યાપી કરી ધોડાવું કે બાકી તારા ભાઈની મારી પાસે તારી હારે પારકા ગામના શિવાને સાવડ આવી છો હું આવતો છું બેટા મારી જીવન જીવાયું મારા દાદા દાદા મારું અહીંયાનું ઢીંગલું એમની ક્યાં હમારો ગાળી ગઈ અને એમની પારકા ગામના શિવાળાની માલપા મારા દાદા લખાના ક્ષેત્રમાં ઉભી થઈ મારી સોઠીના પોતોની દેવી ત્યાં સવાળો ખાલી ગયા લખા દાદાએ એ નાના બેટા જમણા પગના અંગૂઠો બનતું ભર્યું ને અને મારી સોઠીના મોતની દેવીએ નાના બેટા ત્યાંથી કરી ધોણાવ્યો ખમા ખમા મારા લખવા પર ધાતી ખમા હજી મારો લખો મોઢામાંથી બોલે મારો લખો બોલે હું સાવડ જો કરી ન દઉં ને તો હજી કહું છું મારા લખા તારી હારે હું સાવડ આવી ન હોય બેટા હજી તને એક વાર કહું છું કાવવા નાનામી તે ત્યાંથી કરી ઘોડાવી પણ ઘોડાવી હાસુ એક વાર નાનામીને ઊભી કરીને એમાં જીવ પૂરો ને તો મારા લખા હારે બધી સાવડ આવી તમને હજી મને દેશના નો નાનામી માતા મુંડા જીવ પૂરે જેટલું પારકા ગામના સીમાડામાં મારા દાદા લખા બોલ્યા ને એટલું મારી સાવડે કહ્યું એ નાનાજીમાં જીવ બોલ્યો પણ જીવ બોલ્યો ને નાનાજી બેઠી એમાં જીવ આવ્યો એટલે છોકરો ઉભો થયો પણ છોકરાની આંખની મારી પાસે 12 કલાક વહી ગયેલી એટલે તેજ વી ગયા બાપ દાદાએ દેવીને ભેળું માર્યું મારી સાવડાને ભેળું માર્યું પારકા ગામના શિવાળામાં લખા દાદાએ મારી છોકરીના મોઢોની દેવી
બસ દેવતા પછળ લીધીને મ્યાનો માર્યો મારી આ ભાઈ આ નાનામીનો જીવ તો કોઈ પણ દીધો ના થવો દીધો બાપ આ જે આ થવો દીધો ને એના આંખના તેજ હાથ ને કોઈ મને લખાનો વિશ્વાસ આવવા લગા હજી બી આવતો નથી હો હજી ગૌસુ તારો કોરો ખાબરી હરાન કરવા ઉભી થાવનો લાભ બીજા ખડાની માલકો સાવણ બેઠી નો બેઠ ખાવા ના મુજે જમુંડા લખાતા હારે સામુંડા પડદે વાળું કરતી હતી એમ આપણે માણસ વાતું કરીએ એમ લખાતા હારે દેવીને માથું એવા વેળાની માલપા લખાતા હતા પોતાના પગની માલપા ઉભીને લખાતા હતા કીધું વિદ્યા હાંભળસ એ વિદ્યા બધા તું હાંભળસ આ સંગઠની માલપા સીધી હરલો છોડી પરલોકની વાતે હું લખતો વિયો થાય તેથી હાલવાની સામુંડા રહી તારા કાંટા આવે છે બતાવો આ દેવીનો કેવો પ્રતાપ કહેવાય મારા લખાના મુખે બોલ્યો કે એમ આ લખો ન બોલ્યો યરલો છોડી પડો જસતી વિદ્યા તારું કાંડું ચાલે કે જે માનથી લખાની દેવી તારા ભાઈમાં તારા કાંડે બોલ્યો પણ વીણાભાઈની અમારા વિનોદભાઈની એવી ડુંગળી વીણા દખની ઘડી દખનો હોય દખનો ન હોય સવારનો હોય તો હાથનો ન હોય દાણા દાંતના વ્યાર જાઓ નિહાકો નાખો વિનોદભાઈ મતડાની મારી પાસે મારા બાપ લખાની દેવી હું મારા કાંડે હોય અને આજ મારા નાના બસડા મારા છોકરા ઉલટાના મારા છોકરા પૂછ્યા રે હે મારી મારા છોકરા ભૂખ્યા રહેશે તું જોતી રહી જાય મારા દાદા લખાની દેવી મારા બાપ લખાની દેવી હે મારા વિનોદિયા ભૂખા જો હુआ નવલે તેથી તારા શરમ કાઢેલી બાઈમાં હું લખાડી એવી ભૂલી દો પોતાના નાના પછડાને મૂકી અને પોતાની જગ્યા છોડી પાલકા ગામના સીમાડે કામ કરવા નાના પછડાના પેટ ભરવા કામ કરવા નીકળી જાય બોલવા કાલે એવું બન્યું કે ધંધુકાની આજુબાજુ પહોંચવામાં ધંધુકાની આજુબાજુ પહોંચ્યા ફાટા સામો અને ફાટકના ખોલવાનો સમય જો વિનોદભાઈના હાથમાં ગાડીનું સ્ટેરિંગ ઉગાડ્યું ભાઈ અને એ ગાડીએ સ્લીપ મારી ભાઈ અને આમો ખબરો આવતો હતો એક મિનિટ જેટલું સેટું રહી ગયો
પણ વિનોદભાઈ તાજી મારી વિનોદભાઈ દાદા લખાની દેવીનો બહુ ધૂપલો ધુવાડો કર્યો છે રોજ તો નો કર્યો પણ કેરાની બાપની દેવીને હમારી છે ને આ ઈ ખટારે ની આડી મારી દાદી કમા દાદી જીવાઈ હો મારા વિદ્યા ભલા મારા વિદ્યા ભલા મારા તો ખટારો હાકો આવ્યો કદાચ કોઈ વાજા આવે કોઈ વરજિયા તારી હામાં આવ્યું છે તારા સફર કરો રોવાડવાની એક રોવાડું ખાટું ધાવા દો ને તીજી લખાની દેવી રામાની દેવી તારા આંડા હાજી હોય આંડા હાજી હોય જગ્યામાં ભુવા પટિયાની અમારું જોડું બનાવી મને દાદા લખાની દેવી હે દાદા લખાની દેવીનો આવા પરચા ફર્યા છે અને આ પરચાની માલપા વાઘેલાની વસ્તીની માલપા ભુવા પટિયાની અમારું જોડું બનાવ્યું હોય અને પટિયાના ખોળીએ મારા દાદા લખાની દેવી ખમા નો બાંધે ને તેથી આ ઇતિહાસ યાદ નહીં ભલા મહાજો હા દેવી હા દેવી હા પૈસા હાથું પૈસા કમાવા હાથું થઈ નાના નાના બકરાના પેટ ભરવા હાથું થઈ કોઈ વાઘેલાની વસ્તી વડોદરાની જગ્યામાં ગઈ કોઈ વાઘેલાની વસ્તી માંડવની જગ્યામાં ગઈ કોઈ વાઘેલાની વસ્તી ભાવનગરની જગ્યામાં છે કોઈ વાઘેલાની વસ્તી બોટાદની જગ્યામાં છે પોતાના નાના નાના બકરાના પેટને ખાઈ હરાબા તું રહી સાચી ખમા સાચી છે આપણો 5 ગામમાં કામ કરવા ગઈ છે પણ દુનિયાની માલપા દેશ વિદેશની ધરતીમાં વયા જાય અને મારી લાખની દેવીની હામો સુરતા માટી મોઢા મોઢો રાખી તમારી વાઘેલાની વસ્તી કદાચ ઓછિયાળો આહુરું પાડે પણ એ આહુરું પડે પેલા ઝીલવા નો આવું તો હજી કહું છું બોટાદના છમાડામાં સાવડ કે સુખ્યો મારા હોય પૈસા તરીકે હારું હોય ઘરમાં ખાવા જેવી પૂછી ઝાડ હોય તેની જીવે અસર હાલતો હોય એવી વેળાએ તેની નોખે મારા હાથમાં મોટો બળવો ખાવો ગરીબ માળા એકલ માળા નિરાધાર માળા નહીં લોભી નહીં લાલસુ એની ક્રોધ વિનાની કાયા અને જેથી ઘરમાં મોટી ખાવા ઝાડ ન હોય પૈસા તરીકે હારું ન હોય ઘરમાં દખ હોય ને એવી વેળાએ ક્યાંક લાય મારા વિહામાં તારા હાથમાં મોટો બળવો ખાવો અને એ મોટો બળવો ખાય ને તેની આ જેવી માળોના હિસાબ માટે ભલા વિશ્વાસ હસતો અમારા બહાર વિશ્વાસ હસતો રામાજી જેવી પોતાના ફટકી મેળમાં વિશ્વાસ હોય ને
તો જેવી આવે આત્મા પાતાળમાંથી આવે પણ વિશ્વ હોવો જોઈએ વિશ્વ ન હોય હું હરેક પ્રોગ્રામમાં કહું છું તમે માતાજીને માનો ને તો બધે માતાજી છે અને તમે ન માનો તો ક્યાંય નથી ભાઈ અને દુનિયાની મારી કોઈ કાળા માથાનો માનવી ઘણી બધી જગ્યાએ હું સાંભળું છું ગણતના નાણા ઘા કર્યા વિધિ કરી ફલાણું બધું ટીકડું કરી પણ એ અડસના નાણા ભૂવા કેદી ઘા થાય જેદી તમને તમારા કળની માથે ભરોસો ન હોય ને કેદી તમારી માથે કોઈ કાળા માથાનો માનવી જાયગા ઘા કરવા બાકી કોઈના બાપની મજાલ નથી આપણા તો ભૂવા ફોડ્યા છે એમને તો કાંડા થયેલા અમારી પાસે કાંઈ નથી ને તોય ગઈ છે એક તેલ હાડા ત્રણ શિયાળની જગ્યાની દેવીના મારા દાદા પાસા વાઘેલાની મેલોડીના દર્શન કરી મારા દાદા પાસા વાઘેલાની મેલોડી જોઈ મારા દાદા પાસા વાઘેલાની મેલોડીના ભુવા તરફથી 100 રૂપિયા માતાજી દાદા પાછો વાઘેલાની પવન ભૂતળી મારી મ્યાલડી કહેવાય હો મારો પાછો વાઘેલો શિયાળની જગ્યામાં બોલે હું પાળી નો લવલો ભલા ભલા એની હવા હાથનું લુગડું લઈ અને મારી મ્યાલડીના નામનો પાછા વાઘેલાની મ્યાલડી બોલા વાઘેલાની મેલડી વાતો કરે છે બટામારી વસ્તુ કદાચ કામડું દેલા ધાબા સુધી વહી જાય અને 100 મહિનાના પહોળા કદાચ કામડું દેલા ધાબા જાય શેષનો રૂવાડામાંથી રૂવાડું ખાડું ખાવા દઉં 56 કરોડ રૂવાડામાંથી રૂવાડું ખાડું ખાવા દઉં ને તેથી મારા પાસા વાઘેલાની મેલડી ક્યાં ગામોદરું કરી ગઈ હોય ભલામણ જેની બાપાજી કા બોલતી હોય ને મારો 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 ના થાતા હોય ને તેની મારી જાય વીર સાંભળે અને જેની આગળ પાછળ કોઈ ન હોય ને તેની આવા કોઈ વડવાનો વ્યવહાર હોય ને એ આપણે ક્યાં જમળ ગાળી ગયા મને પાછા વાઘેલા રે કોણ બોલા તારા રે મને પાછા વાઘેલા ને શિયાળની જગ્યા
અંધેરિયા જોવે બહુ ભારે રે માં ચોટીલા વાળે ચામુંડમાં એમાં શોભે છે મૂર્તિ તારી રે માં ચોટીલા વાળી ચામુંડમાં એમાં શોભે છે મૂર્તિ તારી રે માં ચોટીલા વાળી ચામુંડમાં માથું ઘોડીને ફરતા વાળી રે માં ચોટીલા વાળે ચામુંડમાં માથું ઘોડીને ફરતા વાળી રે માં ચોટીલા વાળે ચામુંડમાં દિન દુખિયાના દુખડા કાપે રે માં ચોટીલા વાળે ચામુંડમાં દિન દુખિયાના દુખડા કાપે રે માં ચોટીલા વાળે ચામુંડમાં મન ભાગ્યાને સુખડા લાવે રે માં ચોટીલા વાળી ચામુંડમાં મન ભાગ્યાને સુખડા લાવે રે માં ચોટીલા વાળી ચામુંડમાં માથું ઘોડીને ફરતા વાળે રે માં ચોટીલા વાળે ચામુંડમાં માથું ઘોડીને ફરતા વાળે રે માં ચોટીલા વાળે ચામુંડમાં
ચોટીલે રમે ચામુંડ માં મારી એ તારો ગઢરે ચોટીલો બતાવ મોરી માં ગઢ ચોટીલે રમે ચામુંડ માં શું છે આ? હું આઈએએસ ની એક્ઝામમાં પાસ થઈ ગઈ છું. તો ચલો આપણા કુળદેવી જોઈએ. હા. હું તો દુનિયાની ફિકર ના કરું માં. હું તો દુનિયાની ફિકર ના કરું. હું તો દુનિયાની ફિકર ના કરું. મારા રખવાડા કરે ચામુંડ તું. હું મારા રખવાડા કરે સગી તું. હું તારા મંદિર એ દીવો હું ભરું. તારા મંદિર એ દીવો હું ભરું. તારી કૃપાથી હરું ને ફરું. હું તારી કૃપાથી હરું ને ફરું. હું તો દુનિયાની ફિકર ના કરું. હું તો દુનિયાની ફિકર ના કરું. મારા રખવાડા કરે ચામુંડ તું. હું મારા રખવાડા કરે ચામુંડ તું. તારા રે વિશ્વાસે વહી જાય માર નાવડી. કમારે ખમારે મારી ચોટીલાની માવડી. ઓ માગું ના તારી પાસ સુખ કે સાયબી. મારે તો જોઈએ બસ મેર તારી માવડી. મારા હૈયાથી એ જ વિચારું. મારા હૈયાથી એ જ વિચારું. આખી દુનિયામાં તે જ તમારું. ઓ મારા રખવાડા કરે ચામુંડ તું.
करे चामुंड तू ओ मारा रखवाड़ा करे सदी तू જેવો દીકરો દીધો યાગણે મારા માવડી ઓ તારા લીધે અજવાડું માં ચોટીલાની માવડી જન્મ જન્મ મળજો મને માતા થઈ માવડી પૂછી પૂછીને પગલા હું ભરું પૂછી પૂછીને પગલા હું ભરું મારા રખવાડા કરે ચામુંડ તું ઓ મારા રખવાડા કરે સદી તું હું તો દુનિયાની ફિકર ના કરું હું તો દુનિયાની ફિકર ના કરું મારા રખવાડા કરે ચામુંડ તું ઓ મારા રખવાડા કરે સદી તું મારી ચામુંડ માં નમો નમો કુળદેવી રે મારી ચામુંડ માં માયા તારી મીઠી હાકર જેવી રે મારી ચામુંડ માં માયા તારી મીઠી હાકર જેવી રે મારી ચામુંડ માં મારી કુળદેવી રે મારી ચામુંડ માં નમો નમો કુળદેવી રે મારી ચામુંડ માં
જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે અમે રે છોડી દીધું જીવન તારા માથે હો કાળા માથાના માનવી બદલાય વાતે વાતે કાળા માથાના માનવી બદલાય વાતે વાતે ના દુઃખ ના વાય વાયરા ચામુંડ હોય જો મારી હારે હો ચામુંડની કોરટ ના નોખા હોય કાયદા ચોટીલા વાડી ના કરે ખોટા વાયદા ચામુંડની કોરટ ના નોખા હોય કાયદા ચોટીલા વાડી ના કરે ખોટા વાયદા હો જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે જેવા લખે તું લેખ ચામુંડ લખજે તારા હાથે અમે રે છોડી દીધું જીવન તારા માથે હો અમે રે છોડ્યું જીવન ચામુંડ માના માથે કળિયુગના ચક્રવ્યુહમાં ચામુંડ માલે હાચવી જૂઠાણા જગતમાં ઓળખાણ આપે આગવી હો માં કળિયુગના ચક્રવ્યુહમાં ચામુંડાલે હાચવી જૂઠાણા જગતમાં ઓળખાણ આપે આગવી દુઃખમાં યાદ કરે ચામુંડ માના નામ ને ચોટીલાની ચામુંડ બોલે થઈ જાય બધા કામ રે દુઃખમાં યાદ કરે ચામુંડ માના નામ ને ચોટીલાની ચામુંડ બોલે થઈ જાય બધા કામ રે હળવે હળવે હાલી આવું ચોટીલા ડુંગરે થાતી આવું હળવે હળવે હાલી આવું ચોટીલા ડુંગરે થાતી આવું માતા ચામુંડને મળતી આવું કાલી ખેલી વાતો કરતી આવું